મહેસાણાના વિજાપુરમાં 8 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ચક્કર વિસ્તાર નજીક અક્ષા કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ ગયાના દ્રશ્યો છે. ભોયરામાં આવેલી દુકાનોમાં પાણી ભરાતા ભારે મુશ્કેલી. પાણીનો નિકાલ કરવા માટે પાલિકા દ્વારા પંપ મૂકવામાં આવ્યા. હાલાકી પડતા નીચાણવાળા વિસ્તારોમાં હવે પાણી કાઢવાની કામગીરી શરૂ કરાઈ છે. મહેસાણા વિજાપુરમાં 8 ઇંચ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. આપણે દર્શન બતાવવા માંગીએ છીએ કે વિજાપુરના ચક્કર વિસ્તારમાં આવેલું અક્ષા કોમ્પ્લેક્સના આ દ્રશ્યો છે, જ્યાં જે ભોયરાનો ભાગ છે ત્યાં આગળ આવેલા શોરૂમ હોય, દવાખાનું હોય, બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. અને એ પાણીના નિકાલ માટેની કામગીરી અત્યારે નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા પંપ મૂકીને કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે આ જે કોમ્પ્લેક્સમાં બધી જ દુકાનો જે છે એમાં પાણી ઘૂસી ગયું હતું અને એ પાણી કાઢવાની કામગીરી હાલ તાબડતોબ ચાલુ છે. 10 વાગ્યા બાદ જે વરસાદે વિરામ લીધો છે તેના કારણે તંત્રને મોકો મળ્યો છે કે જ્યાં પાણી ભરાયા છે અને લોકોને હાલાકી પડી રહી છે એ પાણી બહાર કાઢી શકે, અને એનો કામગીરી હાલમાં ચાલુ છે. વિજાપુરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોને વહેલી સવારથી જ ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહેસાણાથી મહેસાણામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો. વહેલી સવારથી જિલ્લાભરમાં વરસાદ વરસ્યો. વરસાદને લઈને મહેસાણા અમદાવાદ નો જે હાઈવે છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા. ચાંદરડા પાટિયા પાસે પાણી ભરાતા મુશ્કેલી સર્જાય. મુખ્ય હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. આપ જુઓ, આ મુખ્ય માર્ગ છે કે જ્યાંથી વાહનો પસાર થઈ રહ્યા છે, અને ત્યાં જે પ્રકારે વરસાદની સ્થિતિ અને પાણીનો ભરાવો થયો છે તેના કારણે લોકો પરેશાન થયા છે. મહેસાણા અમદાવાદ વચ્ચેનો વાહન વ્યવહાર તેના કારણે પ્રભાવિત થયો છે. ચાંદરડા પાટિયા પાસે પાણીનો ભરાવો થયો છે અને તેના કારણે વાહનોની ગતિ પણ અહીં ધીમી પડી ગઈ છે. વાહન ચાલકોની પરેશાની પણ વધી છે.